તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા જૂના ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટર ટ્રેલરના વિડીયો આવશે તો આ વિડીયો પૂરો જોવાનો છે। આજે આપણે ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર વેચવાનું છે। વન ઓનર ટ્રેક્ટર છે એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે। મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે। ગુડ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। કંપની ફિટિંગ એન્જિન છે। કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ 100% કંપની ફિટિંગ એન્જિન। ટાયર પણ કંપનીના જ છે, જે 40% જેવા ટાયર જોવા મળશે। ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી છે। ટ્રેક્ટર એકદમ જવાબદારી સાથે વેચવાનું છે। આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો સાચવેલું અને સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે। કિંમતની વાત કરું તો ભરતભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,65,000 રાખેલી છે। કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો પોરબંદર બગવદર ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક ભરતભાઈનું નામ 97 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 97 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।